नमस्कार काश्केर टीवी न्यूज में आप सौनु हार्दिक स्वागत छे। हूं यशवी मेहता। दर्शक मित्रों बुलेटिन की शुरुआत में जोईए आज नो सुविचार। ढगलो पुस्तकों वाँचीने बे लीटी पण नथी लखी शकाती, पण एक कड़वो अनुभव आखो पुस्तक लखावी शके छे। भूजना प्रमुख स्वामी नगर नी बाजूमां आवेला ओदो पार्क 3 मां रामेश्वर मंदिर ने एक वर्ष पूर्ण थता पाटोत्सव उजवामां आव्यो हतो। आ पाटोत्सवमां तमाम भक्तजनो जोड़ाया हता। ભુજના પ્રમુખ સ્વામી નગર પાસે આવેલા ઓધો પાર્ક 3 માં આજે રામેશ્વર મહાદેવ મંદિરનો પ્રથમ પાટોત્સવ મનાવાયો હતો। આ આયોજન ઓધો વિકાસ સમિતિ વતી કરવામાં આવ્યું હતું અને રામેશ્વર મંદિરના પરિસરમાં જલારામ બાપા મંદિર, મોમાય માતાજીના મંદિરનો પણ પાટોત્સવ ઉજવાયો હતો। આ પ્રસંગે ગણપતિ પૂજન, શિવરુદ્રાભિષેક, પૂર્ણાહુતિ, મહાઆરતી જેવા કાર્યક્રમનું આયોજન કરાયું, સાથે વૃક્ષારોપણ પણ કરાયું હતું અને આ સાથે આ વિસ્તાર તેમજ આજુબાજુના વિસ્તારમાંથી ભક્તજનો આ પાટોત્સવનો લાભ લીધો હતો। સાથે મહાપ્રસાદનું પણ આયોજન કરાયું હતું અને આ પ્રસંગે ધારાસભ્ય ડોક્ટર શ્રીમતી નિમાબેન આચાર્ય, નગરપતિ અશોકભાઈ હાથી, સુશીલાબેન આચાર્ય, જિલ્લા પંચાયત અધ્યક્ષા કૌશલ્યાબેન માધાપરિયા પણ ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં લોકો આ ઉત્સવ માણ્યો હતો। આ પાટોત્સવ આ મંદિરને એક વર્ષ પૂર્ણ થતા ઉજવવામાં આવ્યો હતો અને સાથે અગાઉ મેડિકલ કેમ્પનું પણ આયોજન કરાયું હતું। અમારા શ્રી રામેશ્વર મહાદેવ મંદિરને આજે એક વર્ષ પૂરું થાય છે એ નિમિત્તે અમે પાટોત્સવનો પ્રોગ્રામ રાખેલો છે અને પાટોત્સવના પ્રોગ્રામથી આગળના પ્રોગ્રામમાં એક મેડિકલ કેમ્પનું પણ આયોજન કર્યું હતું। આજ પ્રાંગણમાં એક કોલોની લેવલે સ્વચ્છતા અભિયાનનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અને 15 તારીખથી કરી અને 21 તારીખ સુધી બહેનો માટેનો યોગા કેમ્પ પણ આ નિમિત્તે અમે રાખવામાં આવ્યો। એ ઓધો પાર્ક 3ની અંદર પ્રમુખ સ્વામીનગર ઓધો પાર્ક 3ની અંદર રામેશ્વર મહાદેવ મંદિર આખી સોસાયટીના રહીશો દ્વારા આનો ફંડફાળો એકત્ર કરવામાં આવ્યો છે। અમારી ઓધો વિકાસ સમિતિ છે જે સૌ એકદમ એક્ટિવ સમિતિ છે અને એ જ આખું કાર્યભાર સંભાળી દે। સવારથી એક ધાર્મિક કાર્યક્રમ હતા, એના પછી ઇન્ટરલોકનો લોકાર્પણનો પ્રોગ્રામ હતો, એના પછી વૃક્ષારોપણનો પ્રોગ્રામ, અત્યારે બપોર પછી અત્યારે હવે આનો પ્રોગ્રામ છે મહાપ્રસાદ। આજે ભૂકંપ પછી નવો વિસ્તાર જે ડેવલપ થયો છે પ્રમુખ સ્વામી ઓધો ભવનમાં આજે રામેશ્વર મહાદેવનો પાટોત્સવ એક વર્ષ પૂરા થયા છે। એનો પાટોત્સવ પ્રોગ્રામ નિમિત્તે આપણા લોકરાજીના ધારાસભ્ય ડૉક્ટર નિમાબેન આચાર્ય, જિલ્લા પંચાયત પ્રમુખ કૌશલ્યબેન માધાપરિયા, સ્થાનિક મોટા કૌશલ્યશ્રી સદસ્ય અશોકભાઈ, જે નિમાબેનની ગ્રાન્ટમાંથી 5.5 લાખ રૂપિયાના ખર્ચે ઇન્ટરલોકનું કામ જે મંદિરમાં કરવામાં આવ્યું હતું એનું લોકાર્પણ હતું અને સ્વચ્છ ભારત અને વૃક્ષારોપણના પ્રોગ્રામમાં પણ આજે આ વિસ્તારના રહેવાસીઓ અને કાઉન્સિલર દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું। અહીંના રહેવાસીઓને રામેશ્વર મહાદેવ પાટોત્સવ પ્રોગ્રામ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું। આ વિસ્તારની એકતા અને સમાજની લાગણી ભાવ જોઈને આનંદ થયો। આજે આ પ્રસંગે ભુજ નગરપાલિકા પ્રમુખ અને ભુજના ધારાસભ્યોથી આ વિસ્તારને શુભેચ્છા પાઠવું છું કે આ ગામ આ વિસ્તારનો વિકાસ થાય એવી સરકાર અને નગરપાલિકાનું પૂરેપૂરું સાથ સહકાર છે। આયોજન ભુજમાં છેલ્લા 2 દાયકાથી કાર્યરત કથક નૃત્યની તાલીમ આપતી કચ્છની એકમાત્ર સંસ્થા કલાક્ષેત્ર કથક ડાન્સ એકેડેમી દ્વારા કરવામાં આવેલ વર્કશોપનો હેતુ શાસ્ત્રીય નૃત્યની ઓળખ યુવા વર્ગમાં થાય તથા તેઓ આ નૃત્ય શીખવા પ્રેરિત થાય તેવો હતો। ઉપરાંત હાલ આ નૃત્ય શીખી રહેલા શિક્ષાર્થીઓને એડવાન્સ તાલીમ મળે તે પણ હતો। ભુજ સ્થિત KACET ટેકનો સેન્ટર હોલ પર સવારે 9 થી સાંજે 7 વાગ્યા સુધી ચાલેલ વર્કશોપમાં ભુજ, માધાપર, અંજાર, ગાંધીધામ, મુંદ્રા વગેરે સ્થળોએથી 50 જેટલા જૂના અને નવા શિક્ષાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો। વર્કશોપમાં એકેડેમીના સંચાલકો નૃત્ય વિશારદ ડૉક્ટર મીનાબેન લાલપુરા, નૃત્ય વિશારદ સ્વાતિબેન સોમપુરાનું માર્ગદર્શન મળેલ, ઉપરાંત વિશેષ તાલીમ કૃપલ સોમપુરા દ્વારા આપવામાં આવી હતી। અત્રે એ પણ યાદ કરવું રહ્યું
કહ્યું કે બરોડાની MS યુનિવર્સિટીની ગોલ્ડ મેડાલિસ્ટ ડોટર ઓફ ગુજરાત કુમારી કૃપલ સોમપુરા ગત તારીખ 28 જાન્યુઆરીના મોઢેરા સૂર્યમંદિર ખાતે યોજાયેલ ઉત્તરાર્ધ મહોત્સવમાં પોતાની કલાના તેજ પાથરી ચૂકી છે. ઉપરાંત રાષ્ટ્રીય કક્ષાએ અનેક સ્પર્ધાઓમાં એવોર્ડ પ્રાપ્ત કરી અને કચ્છને ગૌરવ અપાવ્યું છે. વર્કશોપના સમાપન સત્રમાં તમામ શિક્ષાર્થીઓએ દિનભર શીખેલ કળાનું નિદર્શન કરેલ અને અંતમાં સૌને ઉપસ્થિત KACES સોસાયટી પ્રમુખ રજનીભાઈ પટવા, શ્રીમતી રીટાબેન પટવા, સામાજિક કાર્યકર શ્રી શંભુભાઈ જોશી, હિતેનભાઈ દામા, ભારતીબેન સોમપુરા, અર્ચના સોમપુરાના હસ્તે પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. રિપોર્ટ્સ. આધુનિકતાની સાથે સંપૂર્ણ કુદરતી સુંદરતાનો આનંદ માણવા માટે અમે નિર્માણ કરી રહ્યા છીએ ગુંદાલા નેશનલ હાઈવે નંબર 8 નર્મદા કેનાલની બાજુમાં મુંદ્રા કચ્છ. સંપૂર્ણ કુદરતી વાતાવરણમાં નિર્માણ પામી રહેલ અતિ આધુનિક ફાર્મ હાઉસ એટલે રા રિપોર્ટ્સ, રેડી ટુ યુઝ ફાર્મ હાઉસ, તમામ અત્યંત સુવિધાઓ સાથે, જેમાં 500 વારના ફાર્મ હાઉસ, સ્વતંત્ર સ્વિમિંગ પુલ, સ્વતંત્ર બોટ, RCC રોડ, સ્ટ્રીટ લાઇટ, CCTV કેમેરા, સિક્યુરિટી, કેટરિંગ, ક્લબ હાઉસ, ઓપન એર થિયેટર, આકર્ષક મેઇન ગેટ, ચિલ્ડ્રન્સ પ્લે એરિયા, કચ્છી ગઝેબો, ભૂકંપ પ્રૂફ બાંધકામ, ઇન્ડોર આઉટડોર ગેમ્સ, સિનિયર સિટીઝન પાર્ક, તેમજ ઘણું બધું. તમે વિચાર્યું નહીં હોય એટલી નાનામાં નાની જરૂરિયાતને પૂર્ણ કરવા માટે અમે તત્પર છીએ. રા રિપોર્ટ્સ. સાઇટ એડ્રેસ મુંદ્રાથી માત્ર 7 મિનિટના અંતરે, ગાંધીધામ અને ભુજથી માત્ર 50 મિનિટના અંતરે, સર્વે નંબર 8 ગુંદાલા નેશનલ હાઈવે નંબર 8 નર્મદા કેનાલ પાસે મુંદ્રા કચ્છ. બુકિંગ ઓફિસ 6B મહાવીર કોમ્પ્લેક્સ, જૂના પોર્ટ રોડ, મુંદ્રા કચ્છ. ફોન નંબર 02838222234. મોબાઈલ નંબર 9054999999. ઇમેલ એડ્રેસ raenterprise01@gmail.com. ડેવલપર્સ રા એન્ટરપ્રાઇઝ, ધ્રુવરાજ સિંહ ટી ચુડાસમા. મોબાઈલ નંબર 9825077720. દિનેશ પટેલ 9228181802. પાર્થ ઠક્કર 9054949999. આધુનિકતાની સાથે કુદરતી સુંદરતાનો આનંદ એટલે રા રિપોર્ટ્સ. ભુજના સ્વામિનારાયણ મંદિરની અષાઢી બીજ નિમિત્તે નીકળતી રથયાત્રાની તૈયારીને આખરી ઓપ અપાઈ રહ્યો છે. રથ શણગારની તાડામાર તૈયારીઓ ચાલી રહી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભુજ નૂતન સ્વામિનારાયણ મંદિર તરફથી નીકળતી અષાઢી બીજની રથયાત્રાની તૈયારીઓ હવે અંતિમ ચરણમાં પહોંચી છે. શનિવારે અષાઢી બીજ હોવાથી રથયાત્રાની લગભગ સંપૂર્ણ તૈયારીઓ થઈ ગઈ છે. કચ્છી નવા વર્ષના દિવસે યોજનાર કૃષ્ણ સુભદ્રાના રથની વિશેષ તૈયારીઓ ચાલી રહી છે. મહંત પુરાણી ધર્મનંદન દાસજી સ્વામી, પુરાણી પ્રેમ પ્રકાશ દાસજી સ્વામી, કોઠારી પાર્શ્વદ્વારે જાદવજી ભગતના હસ્તે પ્રસ્થાન થનાર આ રથયાત્રા મહાદેવનાકાથી જુબેલી ગ્રાઉન્ડ વાયા બસ સ્ટેન્ડ થઈ અને ભુજ મંદિરે પહોંચશે. તે વચ્ચે વિવિધ સંસ્થાઓ તેને આવકારશે. જ્યારે કોઠારી દેવપ્રકાશ દાસજી સ્વામીએ આ વખતે રથ વધુ મોટો બનાવ્યો હોવાનું કહ્યું હતું અને કુશળ કારીગરોએ વિશિષ્ટ આભા સાથે આ રથ તૈયાર કર્યો છે. મારું નામ મુકેશ વરસાણી છે. આ રથનું અમે 4 વર્ષથી રથયાત્રા પ્રસાદી મંદિર ભુજ દ્વારા આયોજન થાય છે દર વર્ષે, એમ આ વર્ષે પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. પ્રસાદી મંદિરથી શોભાયાત્રા ભુજ શહેરના મુખ્ય માર્ગ ઉપરથી નીકળી અને મુખ્ય મંદિરમાં, નૂતન મંદિરમાં પધારશે અને ત્યાં મન સ્વામી આદિ સંતોથી મહાઆરતી દર્શન થશે. અને આ રથયાત્રા બનાવવામાં કચ્છી નંદાદેવ યુવક મંડળ માધાપર તેમજ અર્જણભાઈ ભુડિયા, જે માધાપરના સરપંચ, એમનો ખૂબ મહત્ત્વનો અને અગત્યનો ફાળો છે. આ રથ બનાવવામાં લગભગ 15-1 દિવસથી કામ સતત ચાલુ જ છે. એમાં દરરોજ સાંજે મંદિરના યુવાનો તેમજ અહીંયા સરપંચ સાહેબના જે મુખ્ય જે બધા છે સાથીદારો, એ પણ આની અંદર તનમનથી સહયોગ આપી રહ્યા છે. દર વર્ષે અષાઢી બીજના રથયાત્રા ઉત્સવ થાય છે અને એ રથયાત્રા ઉત્સવ આજે આ ભુજમાં
આપણે માણીશું એ ઉત્સવમાં બધા હિન્દુ સમાજના સર્વે કાર્યકર્તાઓ તેમજ રાજ્યના કાર્યકર્તાઓ ધર્મ સત્તાઓના કાર્યકર્તાઓ આ પ્રસંગે બધા પધારશે અને સૌને આમંત્રણ દેવામાં આવ્યું છે. બધા પધારશે અને બળદેવજી તેમજ સુભદ્રા દેવી એનું પૂજન થશે મોટા પ્રમાણમાં અને ભુજ મંદિરના મહાન સ્વામી તેમજ પ્રસાદી મંદિરના મહાન સ્વામી સદગુરુ પ્રેમપ્રકાશ સ્વામી જાદવજી ભગત આદિ સંતો પૂજનમાં જોડાશે અને ત્યાર પછી રથયાત્રાનું પ્રસ્થાન થશે. ભુજના હોસ્પિટલ રોડ પાસે ભુજ ઇંગ્લિશ સ્કૂલની પાછળ રામેશ્વર મંદિરની બાજુમાં ખુલ્લી પડેલી ડીપી લોકો માટે જોખમીરૂપ. ડીપીનું ઢાંકણું તાત્કાલિક લગાડવામાં આવે તેવી ત્યાંના લોકોની માંગ. હોસ્પિટલ રોડ પર ભુજ ઇંગ્લિશ સ્કૂલની પાછળ અને રામેશ્વર મંદિરની બાજુમાં ડીપી છે ત્યાં છેલ્લા 4 મહિનાથી ડીપીના બોક્સમાં ઢાંકણું નથી તેવું ત્યાંના લોકો દ્વારા જાણવા મળ્યું છે. જો વીજતંત્ર અહીં ધ્યાન દોરે તો જાનહાનિ થતા ટળી શકે છે તેવી આજુબાજુના વિસ્તારના લોકોની માંગ છે. સાથે બાજુમાં હોસ્પિટલ્સ હોવાથી ત્યાંથી દર્દીઓની પણ અવર જવર ઘણી રહે છે. જ્યારે ભુજ ઇંગ્લિશ સ્કૂલની એક ક્લાસની બારી ત્યાં હોવાથી અંદર ભણતા વિદ્યાર્થીઓ બાળકો માટે આ ડીપી જોખમી છે. હાલ ચોમાસાની સીઝન હોતા તેની અંદર શોર્ટ સર્કિટ થવાની પૂરી દહેશત છે. આના કારણે સ્કૂલના વિદ્યાર્થી પર જોખમ સતાવી રહ્યું છે તેથી અહીં તાત્કાલિક ધોરણે આ ડીપીમાં ઢાંકણું લગાડવામાં આવે તેવી ત્યાંના લોકોની માંગ છે. અને સાથે બાજુમાં મંદિર હોવાથી દર્શનાર્થીઓને પણ ભય રહે છે તેવું મંદિરે આવતા દર્શનાર્થીઓએ જણાવ્યું હતું. આવીને જોઈને નીકળી જાય છે અને પાછળના પણ આવી રીતે ખુલ્લું હતું પણ કોઈક આવેલા જીબી વાળા અને કરી ગયેલ અને અત્યારે છેલ્લા 4-5 મહિનાથી આમને આમ ખુલ્લું જ પડ્યું છે અને લોકો આવીને જોઈ જાય છે પણ અમે કોઈ કાંઈ નિકાલ નથી કરતા. જવાબદારી તો તંત્રની જ છે. વારંવાર અહીંયા આવીને જોઈ જાય છે ઉપરનું કામ કરી જાય છે. અહીંયા કદી એને જોયું નથી કે ભાઈ આ ઢાંકણો ખુલ્લો છે બાજુમાં સ્કૂલ છે મંદિર છે અહીંયા મોટી ઉંમરના લોકો આવે છે ભૂલે છું કે આ થતી જાય તો થોડીક તકલીફ પડી જાય. હા એવું લાગે છે અમને કારણ કે આ 4 મહિનાથી અમારી નજર સમક્ષ ખુલ્લું આવે અને આ પહેલે ખુલ્લું હોય તો અમને ખ્યાલ નથી. ભુજ તાલુકાના કેરા ગામે રમજાન માસના 27મા રોજાના દિવસે ઇફ્તાર પાર્ટીનું મસ્જિદમાં આયોજન કરવામાં આવ્યું. ભુજ તાલુકાના કેરા ગામમાં હાલ ચાલી રહેલા રમજાન માસના 27મા રોજાના દિવસે મસ્જિદમાં સુની મુસ્લિમ જમાત દ્વારા એક ઇફ્તાર પાર્ટીનું આયોજન કરાયું હતું જેમાં સુની મુસ્લિમ જમાતના તમામ જ્ઞાતિજનો જોડાયા હતા અને પોતાના રોજા છોડ્યા હતા. હાલ પવિત્ર રમજાન માસ ચાલી રહ્યો છે ત્યારે અનેક જગ્યાએ ઇફ્તાર પાર્ટી રાખી અને કોમી એકતાના દાખલા બેસાડવામાં આવ્યા છે. હા અમારો રમજાન મહિનો છે એ પવિત્ર માસ કહેવાય ને એ મહિનામાં પૂરા મહિના સુધી અમે રોજા રાખીએ છીએ અને રોજા એટલા માટે રાખવામાં આવે છે કે અલ્લાહ પાકનો એ આદેશ છે કે તમે રોજા રાખો તો જે અલ્લાહ પાકે આપણી ઇન્સાનોને જે પણ નહેમતે આપી છે જેવી રીતે પાણી છે કે અનાજ છે એની આપને આપણને કદર થાય એટલા માટે આ રોજા રાખવામાં આવ્યા છે. એટલા માટે અલ્લાહને અને રસૂલને અમે રાજી કરવા માટે આ પૂરો મહિનો સુધી રોજા રાખીએ છીએ અને આ મહિનામાં જઈને રોજા રાખીને રોજા ખોલવાનો ટાઈમ થાય એ વખતમાં દુઆ અને પ્રાર્થના કબૂલ થાય એ વખત છે તો એ વખતમાં અમે અલ્લાહની બારગાહમાં રસૂલની બારગાહમાં પૂરા મુલ્ક માટે અને પૂરા ગામ માટે અને અમારા માટે દુઆ અને પ્રાર્થના કરીએ છીએ કે અલ્લાહ પાક અમને બધાને સુખ શાંતિથી જીવન વતાવવાની અમને તાકાત આપે. મુંદ્રા શહેરમાં 3 દિવસીય મહોત્સવ યોજાયો જેમાં નૂતન મંદિરમાં શનિદેવની મૂર્તિની
પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું હતું। મુંદ્રા શહેરમાં ભગવાન શ્રી શનિદેવના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું સમાપન થયું, જેમાં મુંદ્રા શહેરમાં ભગવાન શનિદેવનું મંદિર ન હતું, જેથી પરમ કૃપાળુ પરમાત્માની અસીમ કૃપાથી શ્રી શનિ મહારાજના નૂતન મંદિરમાં મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન યોજાયું। ત્રિદિવસીય આ મહોત્સવમાં સંતો મહંતોના આશીર્વાદ સાથે પૂજન અર્ચન હવન મહાપ્રસાદનું આયોજન કરાયેલ, જેમાં યજ્ઞના આચાર્ય પદે શાસ્ત્રી શ્રી ભાવેશભાઈ આર જોશી ઝરપરા વાળાએ શાસ્ત્રોક્ત વિધિ કરાવેલ અને સમસ્ત મુંદ્રા વિસ્તારના સર્વ ધર્મના લોકો આ મહોત્સવમાં ઉપસ્થિત રહ્યા હતા અને હિમાલય તેમજ કચ્છના વિવિધ ધાર્મિક સ્થળોએથી આવેલ સંતો મહંતો ગુરુઓએ આવી અને આશીર્વાદ આપ્યા હતા અને સૌએ ભગવાન શનિદેવના દર્શન કર્યા હતા। સ્ટોરી બાય કિશન મહેશ્વરી અને રાજભા સરવૈયા। शनि महाराज का स्थापना दिवस के अवसर पर हमारे को बुलाए गए हैं, सभी साधु संतों को बुलाए गए हैं और ये प्राचीन जगह है और पहले रखकर माता काली की स्थापना हुई थी प्राचीन समय का जो मंदिर काली का अब शनि देवता भी स्थापना की गए हैं। मुद्रा के लिए पूरे मुद्रा में शनि महाराज का मंदिर नहीं था, तो इस कारण से समाज के कहने के ऊपर ये स्थापना की गई है और यहाँ सभी आए गए साधु संतों का सेवा होता है और आए गए भक्तों को आते जाते हैं। शनि महाराज की जैसी कृपा होगी वैसे वैसे धीरे धीरे धर्म का सेवा होगा। माँ शनि महाराज की स्थापना होती 3 દિવસ ત્યાં એની યજ્ઞ કાર્ય હતું, આજે એની પ્રાણપ્રતિષ્ઠા થઈ છે। મુંદ્રા શહેરની અંદર કોઈ શનિ મહારાજની જગ્યા ન હતી, મા કાલી મંદિરની અંદર બાપુની કૃપાથી અને શનિ મહારાજની કૃપાથી આજે એમના અહીંયા દર્શના થયા છે અને એમાં બધા સાધુ સંતો સ્વાર્થ સહકાર આપી અહીંયા બધા સાધુ સંતો પધાર્યા છે અને આ મુંદ્રાનો વિકાસ થાય એવી શનિ મહારાજને અમે પ્રાર્થના કરીએ છીએ। મુખ્ય આયોજનની અંદર સમગ્ર સેવકગણ છે, એમાં કોઈ એક વ્યક્તિગત આ જગ્યા નથી, એમાં સાર્વજનિક રીતે બધા કોઈએ મૂર્તિનું દાન કર્યું છે, કોઈએ એમાં ભંડારાનું દાન કર્યું છે, એવી રીતે વિવિધ રીતે જનરલિક રીતે આ કાર્ય થાય છે અને આરામે શનિવારના દર શનિવારે ત્યાં પ્રસાદ થશે અને એમાં એવું છે કે પહેલાંથી નામ લખાવવું પડે અને એ શનિવારે એમની પ્રસાદી કરવામાં આવશે। યથાશક્તિ સહયોગ હોતા કભી હોતા સહયોગ હોતા। મુંદ્રા તાલુકાની નાની ભુજપુર ખાતે આવેલી અરજણભાઈની વાડીનો રસ્તો બાજુમાં આવેલી વાડીવાળા દ્વારા બંધ કરી દેવામાં આવ્યો। આ બાબતે જલ્દીથી ન્યાય મળે તેવી માંગ કરાઈ। નાની ભુજપુર ખાતે આવેલી અરજણભાઈની વાડીનો રસ્તો કાયદેસરનો હોવા છતાં પણ બાજુમાં એક વાડી આવેલી છે, તે ગામમાં મેઘરાજીભાઈએ આ રસ્તો બંધ કરી દીધો છે। જ્યારે તેઓ એ જણાવી રહ્યા છે કે આ રસ્તો અરજણભાઈની વાડીનો છે જ નહીં, હકીકતમાં આ રસ્તો અરજણભાઈનો જ છે। આ બાબતે ભુજપુર ગ્રામ પંચાયતે સીસી રોડ બનાવી આપ્યો છે અને બાજુના મકાનની સનદમાં પણ આ રસ્તાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, છતાં પણ મેઘરાજભાઈએ આ રસ્તો બંધ કરી દીધો છે અને આ બાબતે તલાટી અને સરપંચને અરજી કર્યા છતાં પણ આ લોકો દ્વારા દાદ ન દેવાય અને આની કલેક્ટર સાહેબને અરજી કરી છતાં પણ જવાબ આપેલ નથી। આમ આ રસ્તો 1993 થી છે અને આ રસ્તો બંધ થઈ જવાથી વાડીમાં કોઈ વાહન આવી જઈ શકતું નથી અને વાડીમાંથી માલ ઉપાડવા માટે પણ કોઈ જ નાનું મોટું વાહન આવી નથી શકતો, જેના લીધે ઘણી જ નુકસાની થાય છે તેવું અરજણભાઈ દ્વારા જણાવાયું હતું। સામેવાળા પક્ષના કહેવાથી આ રસ્તાના ગેટને ભુજપુર પોલીસવાળાએ તાળું મારી દીધેલ છે અને ઓર્ડર ન હોવા છતાં પણ તાળું મારવામાં આવ્યું છે, તો આ બાબતે તેમને જલ્દીથી ન્યાય મળે તેવી માંગ કરાઈ છે। સ્ટોરી બાય કિશન મહેશ્વરી અને રાજભા સરવૈયા। અમને સમસ્યા એ છે કે અમારી વાડીનો રસ્તો કાયદેસરનો હોવા છતાં પણ અહીંયા અમારે ગામની બાજુમાં વાડી આવેલી છે, તો ગામના એક ભાઈ મેઘરાજભાઈએ અમારો રસ્તો અહીંયાથી બંધ કરી દીધો છે। એ કહે છે કે તમારો રસ્તો અહીંયાથી છે નહીં,
પણ હકીકતમાં અમારો રસ્તો અહીંયાથી જ છે અને અમારે અહીંયા ભૂજપુર ગ્રામ પંચાયતે આરસીસી રોડ બનાવી દીધેલો છે અને બાજુના મકાનની સનદમાં પણ અમારા રસ્તાનો ચોખ્ખો ઉલ્લેખ થયેલ છે, તેમ છતાં પણ એ ભાઈએ બંધ કરેલો છે. તો તે પછી અમે ગ્રામ પંચાયતમાં અરજી દાખલ કરી તો પંચાયતમાં તલાટી અને સરપંચે કાંઈ ખાસ ધ્યાન આપ્યું નહીં. તો પછી અમે આગળ મામલતદાર કને ગયા તો એને પણ બે વાર અરજીઓ કરી પણ એ એકવાર નોટિસ કાઢી સ્થળ ઉપર આવી અને કાંઈ કાર્યવાહી કરી નથી. પછી અમે કલેક્ટર સાહેબને પણ એક અરજી કરેલ હતી, એનો પણ કોઈ જવાબ આવેલ નથી. આજથી સુધી એમાં કોઈ અધિકારીએ કામ કર્યું નથી. કેટલા વર્ષથી આ રસ્તો હતો? આ રસ્તો અમારો, અમે જ્યારથી આ જમીન લીધી 1993થી અમારો રસ્તો છે અહીંયા અને અહીંયાથી જ હાલીએ છીએ. તો હવે તમે શું કહેવા માંગો છો? હવે અમે એમ કહેવા માંગીએ કે અમારે બહુ રસ્તો 12 મહિનાથી બંધ થઈ ગયો છે, એના કારણે અમારે લાખો રૂપિયાનું નુકસાન થઈ ગયેલ છે અને અમારે વાડીમાં કોઈ વાહન આવી જવી શકતો નથી, નથી ટ્રેક્ટર આવી શકતો, નથી કોઈ ટ્રક આવી શકતો માલ ઉપાડવા માટે કે ટ્રેક્ટર ખેડ કરવા માટે, કાંઈ પણ કામ થઈ શકતું નથી. તો આ ગેટને તાળું મારેલું છે, તાળું કોણે માર્યું છે? આ ગેટને તાળો ભૂજપુર પોલીસે મારી ગઈ છે. માણેકભાઈ કરીને હતા ભૂજપુર પોલીસમાં, હજી પણ છે એ ભાઈએ. આ સામેવાળા ભાઈ જે રસ્તો બંધ કર્યો એના કહેવાથી એ ભાઈએ અહીંયા તાળો મારી ગયા છે. તો શું કોઈ તાળો મારવાનો ઓર્ડર લાવ્યા હતા એ લોકો? ના, એ લોકો પાસે કોઈ તાળો મારવાનો ઓર્ડર હતો નહીં. એમને મારી ગયા તાળો? એમને એમ તાળો પોતાની રીતે મારી ગયા છે. અરિહંત પેઇન્ટ્સ, કલર પેઇન્ટ્સના છૂટક તથા જથ્થાબંધના વેપારી, કલર પેઇન્ટ્સની તમામ આઇટમ્સ, પુટી, પ્રાઇમર, પ્લાસ્ટિક પેઇન્ટ, એસ પોલિશની આઇટમ્સ તથા પ્લાયવુડ અને સનમાઇકા મેળવવા માટેનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે અરિહંત પેઇન્ટ્સ. એશિયન પેઇન્ટ, નેરોલેક પેઇન્ટ, બ્રિટિશ પેઇન્ટ તથા તમામ બ્રાન્ડની પેઇન્ટના વિક્રેતા. તો આ માટે અમારું સરનામું નોંધી લેશો. અરિહંત પેઇન્ટ્સ, ડૉક્ટર મુકેશ ચંદ્ર હોસ્પિટલની બાજુમાં, ન્યૂ સ્ટેશન રોડ, ભુજ, કચ્છ. અમારો સંપર્ક નંબર રસિકભાઈ મોરવિયા 9426137146, પ્રશાંત મોરવિયા 9909120507. સ્વર્ગસ્થ ગોપેન્દ્રદાન નારાયણજી ગઢવીના સ્મરણાર્થે ગઢવી ચારણ સમાજવાડી આદિપુર ખાતે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વર્ગસ્થ ગોપેન્દ્રદાન નારાયણજી ગઢવીનો સ્વર્ગવાસને 1 વર્ષ પૂર્ણ થતાં તેમના સ્મરણાર્થે તેમના પુત્ર શ્રી વિપુલદાન ગોપેન્દ્રદાન ગઢવી સુરતાણીયા દ્વારા ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંતવાણીના કલાકારો પ્રદીપદાન ગઢવી, મહેશદાન ગઢવી, હરિભા ગઢવી, સુરત સોલંકી, શિવરાજભા ગઢવી તથા મંજીરા વાદકો સાથે આ સંતવાણી આદિપુરના ચારણ સમાજવાડી વોર્ડ નંબર 1 સોનલધામ ખાતે યોજાઈ હતી. આ સંતવાણીમાં આદિપુર તેમજ આજુબાજુના વિસ્તારના લોકોએ આ સંતવાણીનો લાભ લીધો હતો, સાથે મહાનુભાવોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું, જેમાં અતિથિ વિશેષ પદે મહારાવ પ્રાગમલજી ત્રીજા, કચ્છ કલેક્ટર રેમ્યા મોહન, કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા, પૂર્વ કચ્છ SP ભાવનાબેન પટેલ, પુષ્પદાનભાઈ ગઢવી માજી સાંસદ, ગુજરાતના સંસદીય સચિવ વાસણભાઈ આહિર, ઉપેન્દ્રસિંહ, રમેશભાઈ મહેશ્વરી, ગાંધીધામ ધારાસભ્ય જબરદાન ગઢવી, વિજયભાઈ કે ગઢવી, જગદીશભાઈ અયાચી, પાબુભાઈ ગઢવી, મોહનભાઈ દારશી, ગંગારામભાઈ, રાજભા ગઢવી, કિશોર ખાંટ, જયેશભાઈ આહિર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ભુજમાં અસામાજિક તત્વો દ્વારા ભુજના અનમરિંગ રોડ, દાટિયા શેરી જેવા વિસ્તારમાં પાર્ક કરાયેલી ફોર વ્હીલરના પથ્થર વડે કાચ તોડવામાં આવ્યા, જેની ફરિયાદ ભુજ A ડિવિઝનમાં નોંધાવવામાં આવી અને આગળની તપાસ પોલીસ ચલાવી રહી છે. જિલ્લાના મુખ્ય મથકે કોટ અંદરના વિસ્તારમાં રાત્રિના સમયે પાર્ક કરાયેલા વાહનોના કાચમાં તોડફોડ કરવાનો છેલ્લા 3 દિવસથી શરૂ થયેલો સિલસિલો અંતે આજે વિધિવત રીતે પોલીસ દફતરે ચડ્યો હતો. શહેર પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. મળતી વિગતો અનુસાર શહેરમાં કોટ અંદરના વિસ્તારમાં અનમ રિંગરોડ અને દાટિયા ફળિયા ખાતે પાર્ક કરાયેલા 4 પૈડાવાળા વાહન કોઈ ટીકડી તત્વોનો ભોગ બન્યા છે. ખાસ કરી અને કાર જેવા વાહન ઉપર પથ્થરોના છૂટા ઘા કરી
કરી અને ત્રણેક વાહનમાં નુકસાન કરવામાં આવ્યું હતું. બનાવ બાબતે ભુજમાં દાટિયા ફળિયામાં રહેતા સંજયભાઈ ચંદ્રકાંત શાહે એ ડિવિઝન પોલીસ મથકમાં અજાણ્યા શખ્સો સામે આ વિશે ફરિયાદ લખાવી હતી. કેસના તપાસનીશ રાજભા જાડેજાનો સંપર્ક કરતા તેમણે વિગતો આપતા જણાવ્યું હતું કે નુકસાનીનો ભોગ બનેલા વાહનો આસપાસથી પથ્થરો મળ્યા છે, જેના ઉપરથી એવો અંદાજ કરાઈ રહ્યો છે કે છૂટા પથ્થરોના ઘા કરી અને કાચ તોડાયા છે. મળતી વિગતો અનુસાર શહેરમાં વાહનોના માલિકો માટે નુકસાનકારક બનતી આ પ્રકારની હરકતનો સિલસિલો છેલ્લા 3-4 દિવસથી ચાલી રહ્યો છે, જ્યાં ચહલપહલ ન હોય તેવા વિસ્તારમાં ઘર કે દુકાન બહાર પડેલા વાહનોમાં કાચ તોડી અને નુકસાન કરવામાં આવી રહ્યું છે. અત્યાર સુધી મુખ્યત્વે કાર નિશાન બનતી આવી છે. કોઈ વાહનમાંથી કંઈ ચોરાયું ન હોવાથી આ કરતૂત કોઈ ટીકડી તત્વોના હોવાનું અનુભવાઈ રહ્યું છે. રાજુ મહેતા, 6 બારે રિંગ રોડ પર મારી દુકાન અને રહેવાનું આવેલું છે. ગત 20-21 અને 22 તારીખ દરમિયાન કેટલાક મોડી રાત્રે કેટલાક અસામાજિક તત્વોએ રાત્રે ફોર વ્હીલર્સના લગભગ 6 રિંગ રોડ, અનમ રિંગ રોડ અને હોસ્પિટલ ઉપર લગભગ આશરે 30-40 જેટલી ફોર વ્હીલર્સના કાંચો તોડી અને બહુ ખૂબ જ મોટું નુકસાન કરેલું છે. અને કેટલાક રહેણાંકના વિસ્તારો અને બિલ્ડિંગો અને કોમર્શિયલ દુકાનો ઉપર પણ પથ્થરમારો કરી અને મોડી રાત્રે ભય અને ભયનો માહોલ સર્જવાનો પ્રયત્ન કરેલ છે. ખરેખર પોલીસ તંત્રોએ આવા દિવસો દરમિયાન રાત્રે ચુસ્ત બંદોબસ્ત રાખવો જોઈએ, કારણ કે ભૂતકાળમાં પણ આવી ઘટનાઓ વારંવાર બની ચૂકી છે, જેથી કરીને આવા જે અનિષ્ટ અને અસામાજિક તત્વો છે એમના આવા બદઈરાદાઓ બર ના આવે. કંઈની એના આગલા વર્ષે એટલે 2014માં તળાશેરી પાસે જે રામ મંદિર આવેલું છે તેના રામ મંદિરના ધજા, બોર્ડ, લાઇટો અને આજુબાજુના વિસ્તારની દુકાનો પર પણ આવા અસામાજિક તત્વો ખૂબ જ મોટા પાયે નુકસાન કરી ગયા હતા. અને જે તે સમયે એસપી સાહેબ અને સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અત્યારે તો અમે બસ એ ડિવિઝન્સમાં બધા જે છૂટક ગાડી વાહનના માલિકો છે એમને એ ડિવિઝન્સમાં ફરિયાદ નોંધાવેલી છે અને આપ દ્વારા પણ તંત્રનું ધ્યાન દોરવાનો પ્રયત્ન કર્યો છે. ખરેખર પોલીસેના આમ તો કાયદેસર બંદોબસ્તના પોઈન્ટ આવેલા જ છે બજારના અંદર, પણ તેમ છતાંય આ લોકો આવા અસામાજિક તત્વો આવું કૃત્ય કેમ કરી ગયા એ સમજમાં નથી આવતું. દર્શકોને જણાવવાનું કે કચ્છકેરમાં પ્રસિદ્ધ થયેલ કોઈ પણ જાહેર ખબરમાં જણાવેલ માહિતી અથવા ઉત્પાદન કે સેવા સંદર્ભે વિજ્ઞાપનદાતાએ કરેલ દાવા અંગેની સંપૂર્ણ જવાબદારી વિજ્ઞાપનદાતાની જ રહેશે અને કચ્છકેરની કોઈ પણ પ્રકારે જવાબદારી રહેશે નહીં. દર્શકોએ પોતાની રીતે પૂરતી તપાસ કરીને પોતાની જવાબદારીએ યોગ્ય નિર્ણય લેવાનો રહેશે. દર્શક મિત્રો, વધુ સમાચાર માટે જોતા રહો કચ્છ કેર ટીવી ન્યૂઝ.